चलो एक सम कम्प्लीट करावा पछी बीजा सम उपर आपणे जईए। बीजा समनी रकम जे छे ई तमने मोकलाई दीधी 10% डिबेंचर्स ऑफ रूपीज 100 ईच आर इश्यूड फॉर 8 ईयर्स एट 5% डिस्काउंट। द कॉस्ट ऑफ इश्यूइंग डिबेंचर इज 5% ऑफ इट्स फेस वैल्यू। इफ द टैक्स रेट इज 55%, फाइंड आउट द कॉस्ट ऑफ डिबेंचर विथ टैक्स एंड विदाउट टैक्स और से बिफोर टैक्स एंड आफ्टर टैक्स। स्लाइटली वेरिएशन जे छे ये अहीं आगळ 1-t फॉर्म्युला में जे छे ये आ सबनी अंदर करूँ छूँ। ध्यान रखो एटले एक ज फॉर्म्युला नी अंदर तमारे बन्ने कैलक्युलेशन्स छे ई थई जशे। पहला आपणे जे छे 1-t करता नथी। हवे सामनी अंदर पहलेथी आपणे जोईए तो आ छे ई अमाउंट ऑफ इंटरेस्ट छे 10% इंटरेस्ट रेट छे। फेस वेल्यू 100 rupees छे, सो 10 rupees जे छे एनु इंटरेस्ट आवशे। इंटरेस्ट ऑलवेज तमारे फेस वेल्यू पर काउंट करवानुं छे ज्यां सुधी डिस्काउंट के प्रीमियम नथी आवतुं त्यां सुधी। सेकंड थिंग, नंबर ऑफ इयर्स जे छे ई 8 इयर्स तमने आपेला छे, देट मीन्स 1/8 इंटू एफ। एफ मीन्स फेस वेल्यू और ओरिजिनल वेल्यू। फेस वेल्यू इज 100 rupees, सो देर इज 100 rupees फेस वेल्यू माइनस पी मीन्स अमाउंट टू बी रिसीव्ड और अमाउंट रिसीवेबल। अहीं खास ध्यान रखो रिसीवेबल अमाउंट फाइंड आउट कई रीते थाय। रिसीवेबल अमाउंट फाइंड आउट करवा माटे फर्स्ट ऑफ ऑल फेस वेल्यू छे ई लेवी पड़े तमारे। फेस वेल्यू तमने 100 rupees आपेली छे। હવે અહીંયા આગળ 100 ફેસ વેલ્યુના ડિબેન્ચર જે છે એ 5% ડિસ્કાઉન્ટથી ઇસ્યુ થાય છે। 5% ડિસ્કાઉન્ટથી ઇસ્યુ થવા દેટ મીન્સ એટલી ઓછી અમાઉન્ટ કંપનીને રિસીવ થાય અને ડિસ્કાઉન્ટ જે છે એની અંદરથી ડિડક્ટ થાય। ડિસ્કાઉન્ટ 5% એટલે 5 rupees ડિસ્કાઉન્ટ તમારું ડિડક્ટ થયું લેસ કોસ્ટ ઓફ ઇસ્યુઇંગ। કેટલું છે કોસ્ટ ઓફ ઇશ્યુઇંગ ડિબેન્ચર? 5% ઓફ ઇટ્સ ફેસ વેલ્યુ, ધેટ મીન્સ 100 rupees અગેન 5% ઓફ ફેસ વેલ્યુ 5 rupees થાય। એટલે 100 rupees માઇનસ 5 rupees માઇનસ અગેન 5 rupees, ધેટ મીન્સ 90 rupees તમારો એમાઉન્ટ ટુ બી રિસીવ થાય। જ્યાં સુધી ફેસ વેલ્યુ ઉપર કાઉન્ટ કરવાનું કીધું હોય ત્યાં સુધી ડિસ્કાઉન્ટ અને કોસ્ટ ઓફ ઇશ્યુઇંગ ડિબેન્ચર બંને તમારે ફેસ વેલ્યુ ઉપર કાઉન્ટ કરવું પડે। પહેલાં ડિસ્કાઉન્ટ ડિડક્ટ કરશો કે પહેલાં કોસ્ટ ઓફ ઇશ્યુઇંગ ડિડક્ટ કરશો કોઈ ફેર પડશે નહીં, બટ કેલ્ક્યુલેશન બંનેના જે છે એ 100 ઉપર તમારે કાઉન્ટ કરવાના રહે, બીકોઝ બંને વસ્તુ જે છે એ ફેસ વેલ્યુ ઉપર કાઉન્ટ થાય છે। ડિસ્કાઉન્ટ પણ ફેસ વેલ્યુનું છે અને કોસ્ટ ઓફ ઇશ્યુઇંગ પણ એને ક્લિયરલી લખેલું છે, કોસ્ટ ઓફ ઇશ્યુઇંગ ઇઝ 5% ઓફ ઇટ્સ ફેસ વેલ્યુ, સો 90 rupees ઇઝ યોર રિસીવેબલ એમાઉન્ટ 100 + 90 × 100। સિમ્પ્લિફિકેશન કરતા જાઓ તો 1/8 100 - 90 દેટ મીન્સ 10, 1/2 190 × 100। અગેન સિમ્પ્લિફિકેશન આ બે તમે કરો તો 10 + 1.25 / 190/2 દેટ મીન્સ 95 × 100, 11.25 / 95 × 100। દેટ મીન્સ 11.84% જે છે તમારો ફાઇનલ આન્સર કોસ્ટ ઓફ ઇશ્યુ ડિબેન્ચર, સોરી કોસ્ટ ઓફ ડિબેન્ચર જે છે એ આવે છે। આ જે તમારી એમાઉન્ટ છે 11.84% એ બિફોર ટેક્સ છે, વિધાઉટ ટેક્સ તમારે ટેક્સની ઇફેક્ટ આપવાની હજી બાકી છે। હવે ધ્યાન રાખજો શું કરું છું, એ જે 11.84% આવે
कि 11.84% कॉस्ट ऑफ डिबेंचर आफ्टर टैक्स जो तुम्हारे फाइंड आउट करनी हो तो कॉस्ट ऑफ डिबेंचर बिफोर टैक्स इनटू 1-30 से जो करना कॉस्ट ऑफ डिबेंचर बिफोर टैक्स तुम्हारे 11.84 इनटू 1- टैक्स रेट तुमने आपेलो 0.55 11.84 into 0.45 અને ફાઇનલ આન્સર તમારો જે છે 5.55% દેટ મીન્સ કોસ્ટ ઓફ ડિબેન્ચર જે છે બિફોર ટેક્સ કે વિથ ટેક્સ જે છે એ 11.84 આવે અને આફ્ટર ઇફેક્ટિંગ ટેક્સ જે છે એ તમારી 5.55 આ રીતે તમારું કેલ્ક્યુલેશન્સ બંનેનું જે છે એ કરવાનું આવશે.